कोरोना काल ની બીજી લહેરનો વ્યાપ ઘટતા સરકારે અનેક ધંધા રોજગારને છૂટછાટ આપવાનો નિર્ણય કર્યો છે। આ નિર્ણયને લઈને લોકોમાં ખુશી જોવા મળી રહી છે। આગામી દિવસોમાં જો તહેવારની વાત કરવામાં આવે તો ગુજરાતીઓનો પ્રિય તહેવાર એટલે કે નવરાત્રીનો તહેવાર નજીકમાં હોય ત્યારે આ વર્ષે નવરાત્રી યોજાશે કે કેમ, અને વિશેષમાં જ્યારે નવરાત્રી નજીક આવતી હોય છે ત્યારે ખાસ કરીને ડોડિયા ક્લાસીસમાં ભારે લોકોની ભીડ શીખવા માટે રહેતી હોય છે, ત્યારે હવે જો આગામી દિવસોમાં ડોડિયા ક્લાસીસ ખુલશે ત્યારે નવા નીતિ નિયમો અનુસાર કઈ રીતે ડોડિયા ક્લાસીસ ખુલશે, સાથે वर्तमान परिस्थिति विषय की बातों के जेमा श्याम गरबा क्लासेस ना ओनर साथे जीटीवी गुजरात न्यूज दी बातचीत में श्याम गरबा क्लासेस ना ओनर शू जणावी रह्या छे, आओ सांभळीए। कोरोनानी बीजी लहर ने लईने सूरत होय के समग्र गुजरात भर में जे सरकार द्वारा जे नियमों लगावामां आव्या हता, जे मिनी लॉकडाउन लॉकडाउन जेवा रात्रि कर्फ्यू जेवा नियमों लगावामां आव्या हता, क्यांक ने क्यांक जे मॉल होय छे जे सिनेमा घर होय छे तेओमां जे सरकार द्वारा नियम एक पसार करवामां आव्यो हतो, बधा ज धंधाओ बंद करवामां आव्या हता, तेने लईने आर्थिक नुकसान गयुं हतुं। परंतु बीजी लहर में हवे शांत पड़ी रही छे त्यारे जे गरबा रसिको छे जे गरबा रमता होय छे तेमना माटे पण जे सरकार द्वारा छूटछाटो आपवामां आवी छे, त्यारे श्याम गरबाना मालिक एटले के सूरतमां खूब ज मोटू नाम श्याम गरबा तेमना ओनर आपणी साथे छे, तेमनी साथे सीधी वात करीए के केवी रीते सरकार छूटछाट आपे छे तो केवी रीते जे खेलैयाओ छे तेमने ढोढिया क्लासीसमां जे शीखवाडवानुं होय छे केवी रीते एनुं आयोजन रहेशे ते एमनी साथे जाणीए। जी केवी रीते गरबा जे रसिको छे तम ट्रेनिंग आपो छो केवी रीते रहेशे तमारुं मैनेजमेंट? ओके, मैनेजमेंट में तो अत्यारे पहला तो सरकारश्रीनी गाइडलाइन प्रमाणे आपणे शुरू करशुं। बीजी वस्तु के अत्यारे शोख उपर जावावाळी वस्तु ज नथी के भाई शोख छे तो गरबा क्लास शुरू करिए। अत्यारे गरबा एटले एक जरूरियातवाळी वस्तु बनी गई छे के भाई एक्सरसाइज में बेस वस्तु आपणे गणी शकीए तो गरबा में लोको इजीली जई शके, एनुं कारण छे के गरबा एटले एक आपणुं कल्चर छे तो लोकोने खाली गरबाना शोख साथे एने एक्सरसाइज थाय वेट लॉस थाय छे बॉडी मेंटेन रहे छे, आ बधी घणा फायदा थाय छे के जेना लीधे लोको गरबा रमवा आवे छे। हवे आपणे अत्यारे एटलू विचारीए ने के भाई खाली शोख माटे गरबा शीखवा छे तो आपणे क्लास क्यारेय शुरू न करीए, पण लोकोनी रिक्वेस्ट एवी छे के तमे क्लास शुरू करो, अमारे क्लास 1.5 वर्ष बंद राख्या पछी जे रेग्युलर स्टूडेंट छे ए लोकोने घणा बधा प्रॉब्लम बीजा आवे छे, वेट वधी गयुं घणाने, घणाने गोठणना दुखावा थाय छे, घणाने कमरना दुखावा, आवा बहु बधा प्रॉब्लम आवे छे, अने एक्सरसाइज लीधे गरबानी अंदर माइंड पण ए लोकोनुं फ्रेश रहे छे, तो ए लोकोनुं ज केवुं एवुं छे के भाई भले तमे थोड़ा पण तमे क्लास शुरू करी दियो। हाल करीने क्लास शुरू करशो तो सोशल डिस्टन्स मास्क सेनेटाइज केवी रीते मेनेज करशो आप? ओके, पहला तो सोशल डिस्टन्समां तो आपणे गरबा छे तो दूर ज रमवानुं आवे छे। बीजी वस्तु अगर कोई ट्रावेलिंग करे छे तो ए लोकोने अमे जाण करी दईए छीए के भाई तमारे 2 दिवस घरे आराम करी लेवानो। बीजू क्लासीसनी अंदर ब्रेकनी अंदर 5 मिनिटनो आराम आवे छे तो एमां अमे बधाने दूर बेसवानुं कहीए। अने एक मेन वस्तु गरबा माटे ए फायदो छे કે ગરબામાં જે લોકો શીખવા આવે છે ને એ લોકોને ક્યાંય ટચ કરવાનું નથી આવતું, આવી મ્યુઝિક ઉપર રમી અને ડાયરેક્ટ વહી જવાનું આવે છે, એટલે એ ગરબામાં રમવામાં મોટો ફાયદો હશે। ખાસ કરીને તમારું વિઝન શું, જે તમારું નામ છે સુરતમાં ડોડિયા ક્લાસમાં, તો આવનારી નવરાત્રી આવી રહી છે, સરકાર છૂટછાટ આપશે ખેલૈયાઓને, તો કેવી રીતે તમારે મેનેજ કરશો અને વિઝન સાથે જે સુરતી લાલાઓ છે તે ક્યાંક ને ક્યાંક ગરબાના ખૂબ જ શોખીન છે, કેવી રીતે તમારું વિઝન પૂરું કરશો? ઓકે, વિઝનની વાત કરશું ને તો આપણે ખાલી સુરત નહીં લઈએ, ખાલી ગુજરાત નહીં લઈએ, પણ આપણે આખું વર્લ્ડ લઈ લેશું। અમારું વિઝન એ છે કે આખા વર્લ્ડની અંદર હરેક વ્યક્તિ ગરબા રમવા જોઈએ, કેમ કે આપણું કલ્ચર છે તો હિન્દુસ્તાનનું નામ ગરબાના લીધે ક્યાંક બહાર બોલાય છે, તો અમારું વિઝન એ છે કે આખું વર્લ્ડ ગરબે રમે। આજ હાલની અંદર પહેલી વસ્તુ આપણે વિચારીએ તો સોશિયલ મીડિયાની અંદર સિઝનની અંદર રોજના 7 થી 8 લાખ લોકો ગરબા આપણા જોવે છે અને ટ્યુટોરિયલમાં શીખે છે આપણી ચેનલ ઉપર। બીજી વસ્તુ કે દર વર્ષે આપણે ફ્રીમાં 1500 સ્ટુડન્ટ ફ્રીમાં શીખવીએ છીએ દર વર્ષે, કે જેના આપણે પૈસા નથી લેતા સુરતની અંદર। અને મેઇન વસ્તુ વિઝનની અંદર એ પણ આપણે સામેલ કરી છે કે ભાઈ લોકોને રોજ શીખવું છે તો એકનો એક શીખશે તો કંટાળી જાય, તો દર વર્ષે આપણે એક એડવાન્સ એવો કોર્સ તૈયાર કરીએ કે લોકો આખું વર્ષ શાંતિથી શીખી શકે। અને ગરબા વસ્તુ
समझी लो कि गरबा खाली लोग एम माने कि गरबा क्लास है, पर सूरत नी अंदर 500 जेटला गरबा क्लास चाले छे, अने गुजरात में गरबा क्लास लई लो तो 5000 गरबा क्लास है। एटले गरबा क्लास एक मोटो बिजनेस पण छे, लोकोने एम छे कि भाई टाइम परवारी बिजनेस है नहीं, हवे परमानेंट लोग आ क्लास चलावे छे। हाल तो कोरोना ने लईने श्याम गरबा में सूरत में नाम श्याम गरबा ने केटली नुकसानी, नुकसानीनो तो हवे आंकड़ो नथी केवो, पण श्याम गरबा ने छोड़ो, गरबा अने डांसना जेटला पण क्लासीसवाळा छे ए लगभग बहु परेशान थई गया छे ने बहु नुकसानी करी छे, पण भोगवुं पड़े आपणे केम के कोरोना छे, तो एना माटे आपणे एवुं ना करी शकीए कि भाई कोरोना होय त्यारे आ वस्तु शुरू राखी शकीए, एटले खाली गरबावाळाने नहीं पण ऑल ओवर बधाने ए नुकसानी आवी छे, तो बधाने भोगवुं ज पड़शे। ई तो आ हता श्याम गरबा, जे લોકો હવે રમી શકશે ત્યારે સરકાર છૂટછાટ આપી શકે છે, તેમાં લઈને હવે સરકાર છૂટછાટ આપશે તો ગરબા રસિકો છે તેમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે। રાકેશ વાસિયા સાથે રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત। કોરોના કાળને ખાસ કરીને બીજી લહેર બાદ કોરોના રિકવરી રેટમાં વધારો થયો છે, ત્યારે સરકાર દ્વારા પણ મહત્ત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે। ધંધા રોજગારને પણ મહદઅંશે છૂટછાટો આપવામાં આવી છે। સુરતમાં જે દોઢિયા ક્લાસીસ ચાલી રહ્યા છે ત્યારે દોઢિયા ક્લાસીસ ચલાવતા લોકોને પણ રાહત થઈ છે, ત્યારે સંચાલકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી છે, કારણ કે હાલ તો સમગ્ર ગુજરાતમાં લોકો ધીરે ધીરે ધંધા રોજગાર શરૂ કરી રહ્યા છે। બીજી તરફ દોઢિયા ક્લાસીસના સંચાલકોમાં ખુશી જોવા મળી રહી છે। થોડા સમય બાદ નવરાત્રિ આવી રહી છે, એવામાં ગરબા રસિકો ખૂબ જ મોટી સંખ્યામાં દોઢિયા ક્લાસીસમાં જતા હોય છે। હાલ તો સુરતના દોઢિયા ક્લાસીસ ચલાવતા સંચાલકો પણ સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે। રાહુલ, નગર શિક્ષણ સમિતિની ચૂંટણીમાં ખેલ પાડવામાં ભાજપ સફળ રહ્યું હોય ત્યારે આમ આદમી પાર્ટીએ રીકાઉન્ટિંગ કરવાની માંગ કરી હતી। સત્તા પક્ષે બેલેટ પેપર સંતાડી દીધાનો આક્ષેપ કરવામાં આવ્યો ત્યારે આમ આદમી પાર્ટીએ સભાખંડમાં મચાવ્યો હોબાળો। મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોની ચૂંટણી યોજાઈ હતી। આ ચૂંટણીમાં પણ હોબાળો જોવા મળ્યો હતો। સ્થિતિ એટલી હદે વણસી હતી કે પોલીસ દોડી આવી હતી। એક ઉમેદવારને 8થી વધારે મત મળતા નિયમ મુજબ તેની ઉમેદવારી રદ થવાનું જાહેર થયું હતું। આમ આદમી પાર્ટી દ્વારા જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું। સભાખંડની અંદર ગેટનો કાચ પણ તોડી નાખ્યો હોય, ટેબલ પણ તોડી નાખ્યું, એટલી હદે સ્થિતિ વણસી કે સુરત કોર્પોરેશનની અંદર પણ પોલીસ પ્રવેશી હતી। સામાન્ય સંજોગોમાં કોર્પોરેશનમાં પોતાની સિક્યોરિટી હોય છે, તેમાં પોલીસ દખલ દેતી નથી, પરંતુ આ વખતે સ્થિતિ વધારે પ્રમાણમાં વણસી હતી। પોલીસે કેટલાક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને કાર્યકર્તાઓની અટકાયત કરી। વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરી અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું। વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરીએ આક્ષેપ કર્યો કે સત્તાનો દુરુપયોગ કરીને સત્તા પક્ષ દ્વારા ખોટી રીતે બેલેટ પેપર સંતાડી દીધા। વારંવાર રીકાઉન્ટિંગ કરવા રજૂઆત કરવા છતાં પણ અન્યાય કરવામાં આવ્યો હોવાની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી।
हाल तो आम आदमी पार्टी कार्यकर्ताओं द्वारा सूत्रोच्चारण कर सूरत महानगरपालिका संचालित नगर प्राथमिक शिक्षण समिति की 12 बैठक में 4 बैठक पर भाजपा उम्मीदवार बिनहरीफ थे जयरे 8 सीट की चूंटनी योजाई थी जेमा भाजपने 6 भाजप प्रेरित एक अपक्ष और एक बैठक आम आदमी पार्टी ने मिली थी। उल्लेखनीय है कि जेनो दारू की महफिल में वीडियो वायरल थयो हतो तेज उम्मीदवार अपक्ष में जीत्यो हतो। उम्मीदवार राकेश भीकड़िया के जे दारू की महफिल मानता वीडियो वायरल पण थयो हतो। राकेश भीकड़िया वीडियो वायरल थया बाद शहरभर में उम्मीदवार ने लईने भाजप में पण जाणे भींस थई होय तेवुं लाग्युं। विरोध पक्षना सभ्यों ने सभा हॉल में बहार पण काढवामां आव्या हता। आम आदमी पार्टी द्वारा जबरदस्त विरोध प्रदर्शन करवामां आव्युं हतुं। हाल तो सत्ता पक्ष द्वारा चूंटणी प्रक्रिया में गैररीति आचरी होवाने कारणे एक अपक्ष उम्मीदवार की जीत थई होय त्यारे सत्ता पक्ष तानाशाही रीते व्यवहार करी रह्या होवानो आक्षेप पण करवामां आव्यो हतो। मतगणतरी थी वोटिंग हतु वोटिंग दिवसे के भाई अमे ऑलरेडी जीती गेला पोजिशन में थी पर मेयरनु कहेवानुं एम छे के एक्चुअली बे अमारा सात एना उम्मीदवार हता तो टोटल 9 उम्मीदवार वोटिंग हतु तो काउंटिंग टाइमे जे वोट पेलू बेलेट पेपर थी लईने एक आदमी मेयर पाछळथी लईने पाछळ छटकी गयो अने आ बबाल छे अमे एने कीधुं भाई अमे हारी गया तो कोई वांधो नहीं अमने तमे बेलेट पेपर बताओ एटले अमे जे हशे एक्सेप्ट करी लेशुं પણ રીકાઉન્ટિંગ બી થવું જોઈએ જે કાયદાનું રીતે પણ થયું નથી અને આ લોકો એક મનસ્વી અને કહી શકે હલકટમાં હલકટ રાજનીતિ જે આ બીજેપી વાળા કરી ના સાહેબ મારામારી જેવું નથી પણ જપાજપી જેવું આમ કહી શકાય કે ભાઈ કે એકાબીજા જે વાતો એ જે એટલે મારામારી સિવાયનો જે કાંઈ બનાવ બીનો એ બધું બનાવ પોલીસ સાહેબ અમે પોલીસ તો પહેલાંથી આવી ગઈ હતી જ્યારે રીકાઉન્ટિંગ પેલું કાઉન્ટિંગ ચાલુ હતું ઇલેક્શનનું એ ટાઈમ પહેલાંથી આવી ગઈ હતી જ્યાં એના આપણે કહી શકાય કે જે નાયક છે નાયર નાયર એ આના ઇન્ચાર્જ છે પણ એનામાં દમ નથી ખાલી બીજેપીની ગુલામી કરવાની જો એનામાં તાકાત છે અને બીજેપીની જ ગુલામી કરે છે એ વ્યક્તિ આ પિક્ચરના વિલનની ભૂમિકામાં આવીને બેલેટ પેપરની ગણતરી કરીને તત્કાલ બેલેટ પેપરો સંતાડી દીધા છે અમે માંગ કરી કે અમને બતાવો બેલેટ પેપર તો કે કોઈ નિયમમાં નથી અમે નિયમની માંગણી કરી તો એ લોકો એમ કહે છે કે હું પોતે જ નિયમ બાકી કોઈ નિયમ નહીં તો એ લોકોએ અમને બહુ ગંદી રીતે સંબોધ્યા અમને ગાળો દેવી ગમે તેવું વર્તન કરવું એટલે અમારા પણ કેટલાક નવયુવાનો ન્યાયની માંગણી કરતા હતા એટલે ઘર્ષણ પેદા થયું એ લોકોના દારૂડિયા ઉમેદવારો અમારી બહેનોની સાથે કેટલીક બહેનો સાથે તો ત્યાં અમને હડપલા પણ કરી દીધા પણ મારી બહેનો બચારી આ વાત કરશે નહીં મેં મારી નજરે જોયું છે બે ચાર જણે મારું ગળું દબાવવાની કોશિશ કરી આ તો હું આભાર માનું આ સિક્યોરિટી લોકોનો અને સ્ટાફનો કે મને બચાવ્યો નહીં તો આ રાવણના પેટના લોકો મને જાનથી મારી નાખવાની હા પોલીસ કે મંદર પોલીસ આવી કે નહીં આવી સિક્યોરિટી હતા ને મારું ગળું દબાવી દીધું છે આ લોકોએ કે આ બહુ બોલે છે બોલવાની દો આજ આપણા ધ્યાનમાં તો આજ આપણી સમિતિ નહીં ચાલવા દેતે એટલે મને જાનથી મારી નાખવાની કોશિશ કરી છે મારા નેતાશ્રી પોલીસ કેસ કરશે જ અને ન્યાયની માંગણી કરીશું આ ચૂંટણી અમે રદ ગણીએ છીએ અને નવેસરથી ચૂંટણી થાય સર તરીકે મને ના પાડી દીધી અને એમણે એમ કીધું અમે તમને બતાવી શકીએ નહીં ત્યારે મેં એમ પૂછ્યું કે કયા નિયમ હેઠળ એવું લખેલું છે કે તમે અમને બતાવી શકો નહીં તો એમની પાસે કોઈ જવાબ ન હતો અને એમનો એક માણસ બેલેટ લઈને દૂરથી જ પાછળથી જ ભાગી ગયો અને પછી પરિણામ જાહેર કરે એનો અર્થ એમ થયો કે ભાજપ સરકારે ક્યાંક ને ક્યાંક ચોરી કરી છે એમના બેલેટ ક્યાંક ને ક્યાંક કેન્સલ થાય એમ છે પોલીસ એટલા માટે આવી છે કે જાગૃત નાયક કાયર છે આનામાં દમ નથી સિક્યુરિટી અહીં સર્વિસ પૂરી પાડવાની અમે અહીં આતંકવાદી થોડા છીએ વારા ઘડીએ પોલીસ બોલાવી લે છે એનામાં તેવડ ન હોય એનામાં દમ ન હોય તો ઘરે બેસી જવાય એને કાલેની પરસેની અદાલત થવાની મારામારી થઈ જ નથી થકામુકી થઈ હતી ને એના સભ્યોના કારણે થઈ છે અમે અમે જેમ ઊભા હતા તો બે જણા આવીને ધક્કો મારીને લઈ જાય અમે હું કંઈ આતંકવાદી છે અમે કંઈ ડાકુ છે હા મારા ઉપર હુમલો થયો અમારા રમેશભાઈ પરમાર અમારા ઉમેદવાર હતા શિક્ષણ સમિતિના એના ઉપર હુમલો થયો એમનું ગળું દબાઈ દેવામાં આવ્યું આ સિક્યુરિટી વાળા હતા અને પોલીસ સ્ટાફ હતો એમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ સભાગૃહની અંદર પોલીસનું શું કામ છે અમને અહીંયા ચૂંટીને એટલા માટે મોકલ્યા છે કે અમે જનતા માટેના યોગ્ય નિર્ણયો લઈએ સારા સારા કામો થાય એમાં અમે સહયોગ આપીએ અને અયોગ્ય થતો હોય અહિત થતો હોય ને અમે વિરોધ કરીએ સ્વાભાવિક છે રાહુલ મકવાણ જૂનાગઢના ભેસાણના સુપ્રસિદ્ધ યાત્રાધામ પરબમાં વર્ષોથી યોજાતો અષાઢી બીજનો મેળો આ વખતે કોરોના મહામારીના કારણે બંધ રાખવામાં આવ્યો છે સૌરાષ્ટ્રની મોટામાં મોટી જગ્યા પરબધામ હોય અષાઢી બીજનો મેળો અહીંયા ઉજવાતો હોય 1.5 વર્ષથી આ કોરોના કાળ ચાલતો હોય કરસનદાસ બાપુ ગાદીપતિ હોય આપણી સાથે પુનર્વાદાસ પણ છે આપણે પૂછીશું મેળા વિશે બાપુ ખાસ કરીને અષાઢી બીજનો મેળો થતો હોય આ વખતેનો શું કાર્યક્રમ છે સુદેવીદાસ અમર દેવીદાસ
અષાઢી બીજ મહોત્સવ 2021 જે 12/7/2021 રોજ આપણે વર્ષોથી ચાલતી આવતો અષાઢી બીજનો મેળો કેન્દ્ર સરકાર અને વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પરમ પૂજ્ય મહંત શ્રી કૃષ્ણદાસ બાપુની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં મેળાનું આયોજન બંધ રાખેલું છે. બાપુ, ખાસ કરીને મેળાનું આયોજન બંધ રાખેલું હોય, અષાઢી બીજ આપણે મંદિરમાં કેવી રીતે, ભક્તો અહીંયા આવવાના નથી તો કેવી રીતે આપણે ઉજવવાના છીએ? દરેક ભક્ત માટે અને સેવક સમાજ માટે પરબધામની યુટ્યુબની અંદર પરબધામ ઓફિશિયલ ચેનલ છે અને ફેસબુકના માધ્યમથી હરેક સેવક સમાજ અને યાત્રાળુઓ એનો લાભ લઈ શકશે અને દર્શન કરી શકશે. તમે જોઈ શકો છો અષાઢી બીજનો મેળો કરસનદાસ બાપુ દ્વારા બંધ રાખવામાં આવેલો છે. કોરોના કાળ હોય, પરબના મેળામાં 8-10 લાખ પબ્લિક ભેગી થતી હોય તો કેન્દ્ર સરકારનું પણ ગાઈડલાઈન હોય તો બાપુએ મેળો કેન્સલ કરેલો છે, બંધ રાખેલો છે. ખાસ કરીને પૂજાપાઠ પરબની અંદર અષાઢી બીજની થતી હોય તો એનું લાઈવ યુટ્યુબ ઉપર, ભક્તો પરબની અંદર મેળામાં નહીં આવી શકે પણ લાઈવ યુટ્યુબ ચેનલ છે એની ઉપર આખો કાર્યક્રમ નિહાળી શકશે. મેળો તો રદ જ કરેલો છે એકદમ, એટલે બાપુ પણ ભક્તોને જણાવેલું છે. જીટીવી ગુજરાત ન્યૂઝ, મહેશ કથિરિયા, ભેસાણ. સૌરાષ્ટ્રની પ્રાચીન જગ્યા પરબધામ હોય, વર્ષોથી પરંપરા મુજબ અષાઢી બીજનો મેળો યોજાતો હોય ત્યારે દેવીદાસ બાપુ અને અમરમાએ પરબધામમાં અષાઢી બીજના દિવસે ચેતન સમાધિ લીધી હતી. ત્યારથી પરબધામમાં પરંપરાગત અષાઢી બીજનો મેળો ઉજવાતો આવ્યો છે. હિન્દુ ધર્મમાં અષાઢી બીજનું ખૂબ જ મહત્વ હોય ત્યારે ઓડિશ જગન્નાથપુરી રથયાત્રા, અમદાવાદ જગન્નાથ રથયાત્રાનું ખૂબ જ મહત્વ હોય છે. ત્યારે પરબધામ મંદિરમાં માત્ર નિશાંત પૂજન, સમાધિ પૂજન, હોમાત્મક યજ્ઞ પૂજનનો યુટ્યુબ ચેનલના માધ્યમથી દર્શકોને લાભ લઈ શકશે. પરબધામ મેળામાં 8-10 લાખ લોકો સત્યદેવીદાસ, અમરદેવીદાસ બાપુની સમાધિને શીશ ઝુકાવતા હોય છે, પરંતુ કોરોના મહામારીમાં ગાદીપતિ કરશનદાસ બાપુ દ્વારા કોરોના મહામારીમાં લોકોના હિતમાં મેળો રદ કરાયો છે. મહેશ કથિરિયા. પંચમહાલના શહેરા તાલુકાના શેખપુર રોડ પરથી સાગી લાકડા ભરેલા ટ્રકને વન વિભાગે ઝડપી પાડ્યો છે. 8 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ટ્રકમાં ભરેલ સાગના લાકડાનો જથ્થો બલુજીના મુવાડાથી ગોધરા તરફ લઈ જતો હોવાનું સામે આવ્યું છે. પંચમહાલ જિલ્લાના શહેરા રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરવી પટેલ સ્ટાફ સાથે પાનમડેર વિસ્તારમાં આવેલા બોરિયા શેખપુર રોડ પર પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન શેખપુર રોડ પરથી પસાર થતી એક ટ્રક નંબર GJ 18-82-63 પર શંકા જતા તે ટ્રકને ઊભી રાખી વન વિભાગની ટીમે તપાસ પાછળના ભાગે સાગી લાકડા ભરેલા હોવાનું જણાઈ આવતા ટ્રક ચાલક પાસે સાગી લાકડા અંગે પાસ પરમિટ માંગતા ટ્રક ચાલકે કોઈ આધાર પુરાવા રજૂ કર્યા ન હતા. તેથી ટ્રકમાં ભરેલી સાગી લાકડા ગેરકાયદેસર રીતે લઈ જવાતા હોવાનું સામે આવતા સાગી લાકડા ભરેલા ટ્રકને શહેરા વન વિભાગે ઝડપી પાડી ₹8 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે ટ્રકમાં ભરેલી સાગી લાકડાનો જથ્થો શહેરા તાલુકાના બલુજીના મુવાડાથી ગોધરા લઈ જવાતો હોવાનું જાણવા મળ્યું હતું. આમ શહેરા તાલુકામાંથી ગેરકાયદેસર રીતે સાગી લાકડાનું વહન કરીને ગોધરા તરફ લઈ જવાતા ટ્રકને ઝડપી પાડવામાં શહેરા વન વિભાગને સફળતા મળી હતી. પ્રિતેશ દરજી. માળિયાહાટીના જૂથળ ગામે તાલુકા પંચાયત સદસ્ય દ્વારા લોકોને વેક્સિન લેવા માટે જાગૃતિ કરીને વેક્સિન લેવડાવવામાં આવી રહી છે. હાલ સરકાર દ્વારા પૂરજોશમાં વેક્સિન આપવાનો પ્રારંભ કરાયો છે ત્યારે છેવાડાના ગામડાના લોકો વેક્સિનથી બાકાત ન રહી જાય તે માટે ભાજપના આગેવાનો દ્વારા લોકોને વેક્સિન લેવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને લોકોને જાગૃત કર્યા હતા, સાથે સાથે લોકોને વેક્સિન પણ લેવડાવી હતી. જૂથળ તાલુકા પંચાયત સદસ્ય મહેશભાઈ કાથડ દ્વારા તમામ ગામ લોકોને ટેલિફોનથી તેમજ રૂબરૂ જોઈ વેક્સિન લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ વેક્સિનથી બાકી હોય તેવા લોકોને રૂબરૂ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જઈ વેક્સિનેશન કરાવ્યું હતું. આ તકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર કરમત્તા તેમજ ડોક્ટર વોરા સહિત આરોગ્ય સ્ટાફ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી, તેમજ વેક્સિનેશનનો બહોળી સંખ્યામાં ગામ લોકોએ લાભ લીધો હતો. પરેશકુમાર વાઢિયા સાથે મિત્તલ વાઢિયા, જી. મહીસાગર જિલ્લાના ધૈર્યરાજસિંહ નામના બાળકને થઈ ગંભીર બીમારી કે જેના ઇલાજ માટે અમેરિકાથી 16 કરોડના ઇન્જેક્શન લાવવાની જરૂરિયાત પડી. હવે સામાન્ય પરિવાર માટે આટલી રકમ ન હોય ત્યારે સમગ્ર દેશ અને દુનિયામાંથી આ બાળકને સહાય મળી અને આજે ધૈર્યરાજસિંહ આપણી વચ્ચે સહી સલામત છે. આવી જ એક બીમારી વધુ એક બાળકને થઈ છે. ગીર સોમનાથના અલીદર ગામના વિવાન નામના બાળકને આવી ગંભીર પ્રકારની બીમારી થઈ છે.
જે બાળકનું નામ છે વિવાન। વિવાનની બીમારીને લઈને પરિવાર ચિંતામાં મુકાયો છે, કારણ કે સામાન્ય મજૂરી કામ કરીને ચલાવતો ગુજરાન ચલાવતો આ પરિવાર કે જે 16 કરોડના ખર્ચાને કેવી રીતે પહોંચી વળશે। હાલ તો 16 કરોડના ખર્ચને લઈને વિવાનના માતા પિતા દેશવાસીઓ પાસે મદદ માંગી રહ્યા છે। गीर सोमनाथ जिला ना आलीदर गामना जे 2.5 मासना विवान नामना बाळक ने गंभीर बीमारी थी पीड़ाई रह्यो छे। स्पाइन म्यूलर एट्रोफी नामनी गंभीर बीमारी ने लई बाळक विवान सहित 4 लोको परिवार पर आजे आभ फाटी पड्यु छे। कच्छमा खानगी कंपनी में नौकरी करी पोताना घरनुं गुजरान चलावता अशोकभाई वाढेड़ पोताना एकना एक दीकराने लई चिंतित बन्या छे। અશોકભાઈના કહેવા મુજબ થોડા સમય પહેલા તે બીમાર પડતા અને શ્વાસમાં તકલીફ થતા તેને જૂનાગઢ ખાતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, ત્યારે તેમના રિપોર્ટ ચેન્નઈ મોકલ્યા બાદ માલુમ પડ્યું હતું કે વિવાન સ્પાઇન ન્યુરલ એટ્રોફી નામની બીમારીથી પીડાઈ રહ્યો છે। જે બીમારી ધૈર્યરાજને પણ હતી તે જ બીમારી વિવાનને પણ થઈ છે। ભાગે જોવા મળતી સ્પાઇન ન્યુરલ એટ્રોફી નામની બીમારીથી વિવાનને બચાવવા 16 કરોડનું ઇન્જેક્શન આપવું પડશે તેવું નિષ્ણાંતોએ જણાવ્યું છે। વિવાનના પિતાનું નામ અશોકભાઈ વાઢેર છે, જે ગીર સોમનાથના આલીદર ગામે રહે છે। અશોકભાઈ કચ્છમાં એક ખાનગી કંપનીમાં જોબ કરે છે અને તેમને 18,000 પગાર છે, જેમાં તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે। જો કે વિવાનને સ્પાઇન મ્યુકર એટ્રોફીની બીમારીમાં બચાવવા 16 કરોડ રૂપિયા ક્યાંથી લાવવામાં આવે તે સૌથી મોટો સવાલ છે। તેમની હિંમત તૂટી ગઈ છે। આખરે અશોકભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત અને દેશમાં લોકોને મદદ માટે આગળ આવવા અપીલ કરી છે। મારા બાબાને SMA type 1ની બીમારી છે, એની સારવાર માટે અમે રાજકોટ ગયા હતા અને રાજકોટમાં બધા રિપોર્ટ કર્યા એના SMAના, અને જે DNA ટેસ્ટ આવ્યું એમાં SMA ડિટેક્ટ થઈને આવ્યું છે। એની ઈલાજ માટે મુંબઈની એક હોસ્પિટલમાં SRCC હોસ્પિટલ છે મુંબઈમાં, ત્યાં અમે રજિસ્ટર નામ કરાવી દીધું છે ઓલરેડી, અને એની સારવાર માટેની દવા બહુ જ મોંઘી છે, જે વિદેશથી મંગાવી પડે એમ છે। અંદાજે 16 કરોડનો ખર્ચ ડૉક્ટરના કહેવા પ્રમાણે માટે અમે પેલી એક ઇમ્પેક્ટ ગુરુ નામની સંસ્થાનો સંપર્ક કર્યો છે, અને એ સંસ્થા દ્વારા અમે પેલો ફંડ એકત્રિત કરવાનું ચાલુ કરી દીધું છે। મારા પરિવારમાં અમે 3 સભ્યો છીએ, હું, મારા મમ્મી અને મારા વાઇફ અને એક અમારો નાનો બાબો છે, એક વિવાન, એટલે 4 સભ્યો છે, ને હું કચ્છમાં એક નાની પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું કોન્ટ્રાક્ટમાં, બીજી કોઈ પ્રકારની પ્રોપર્ટી છે નહીં। સરકારને એક જ અપીલ કરું છું કે જો જેમ સરકાર અમને થોડી ઘણી હેલ્પ કરે, સહાય કરે, તો અમને ઘણું બધું પેલું રહેશે, ને આ રકમ જમા થઈ જાય તો સરકાર આમાં થોડી ઘણી રાહત કરે તો અમને। મારો નાનો ભાઈ અશોક છે, એના બાબાને ડૉક્ટરોના કહ્યા મુજબ SMA 1 type બીમારી છે, જે ટૂંક સમય પહેલાં ધૈર્યરાજ નામનો બાળક છે એને આ બીમારી થઈ હતી, અને લોકો સુધી એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા અને આ રકમ છે એ એમણે મેળવ્યું, અને એમના બાળકને જે 16 કરોડનું ઇન્જેક્શન છે અપાઈ ગયું છે। તો અમારી પણ લોકો પાસે અને સરકાર પાસે એવી અપેક્ષા છે કે અમને પણ આવી મદદ કરે અને લોકો મદદરૂપ બને, તો આ રકમ છે અમારા માટે ઉપયોગી બનશે, અને આ રકમ માટે અમે લોકોને પાસે અપેક્ષા રાખીએ કે લોકોને અમે આહવાન કરીએ છીએ, ગવર્મેન્ટને પણ આહવાન કરીએ કે ભાઈ આ રકમ માટે અમને મદદરૂપ બને તો અમારા દીકરા માટે સારવાર છે એ શક્ય બનશે। પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાત રાજ્યના વતની છે, અને ગુજરાતને જોઈને વતન ગણતા હોય તો અમારી એમની પાસે અપેક્ષા છે કે ગુજરાત રાજ્યના જ બાળકો આવા 2 થયા છે, કદાચ ભારતમાં પણ હશે, પણ ગુજરાત રાજ્યના વડાપ્રધાન હોવાના નાતે મારે ભારત દેશના પ્રધાનમંત્રીને એક મારા તમારા માધ્યમ દ્વારા મારે કહેવાનું છે કે ભાઈ અમને આવી બીમારી। DCP પોલીસે સુરતના અમરોલી લજામણી ચોક 4 રસ્તા પાસેથી કારમાં દારૂની હેરાફેરી કરતા 2 ઈસમોને ઝડપી પાડ્યા છે। પોલીસે કાર અને દારૂ મળીને કુલ 2,67,000ની મત્તા કબજે કરી છે। દારૂ આપનારા નવાપુરાના ભૂરા નામના ઈસમે પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે। DCP પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે કેટલાક ઈસમો કારમાં દારૂનો જથ્થો લાવી સુરતમાં વેચાણ કરવા માટે હેરાફેરી કરી રહ્યા છે। બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને અમરોલી લજામણી ચોક 4 રસ્તા પાસેથી રાજેશ ઉર્ફે રાજુ, અરવિંદ સુહાગ્યા અને કમલેશ ભૂપતભાઈ વીરમગામા નામના 2 ઈસમોને ઝડપી પાડ્યા હતા। પોલીસે કારમાં તપાસ કરતા તેમાંથી 56,000ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે કાર અને દારૂ મળી કુલ 2.67 લાખની મત્તા કબજે કરી છે અને 2 ઈસમોની ધરપકડ કરી હતી। પોલીસ તપાસમાં 2 આરોપીઓ નવાપુરા ખાતે રહેતા ભૂરા નામના ઈસમ પાસેથી દારૂનો જથ્થો લાવી સુરત વેચાણ કરવાના હતા, જેથી પોલીસે નવાપુરના ભૂરા નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે। રાહુલ મકવાણા। અલથાણના બાલાજી બંગલોઝમાં મોડી રાત્રે ખત્રોદરા પોલીસે કરી રેડ। દારૂની મહેફિલ પર રેડ કરવામાં આવી 10 જેટલા વેપારીઓ પકડાયા છે। એક આર્કિટેક્ટે પોતાના મિત્રોને ઘરે બોલાવીને પાર્ટી યોજી હતી, પોલીસે દરોડા પાડતા નાસભાગ મચી હતી। બંગલામાંથી 3 જેટલી દારૂની બોટલો અને હુક્કા સહિતનો સામાન પોલીસે કબજે કર્યો છે।
एक आर्किटेक्टે પોતાના ઘરે મિત્રોને બોલાવી પાર્ટી યોજી પોલીસે દરોડા પાડતા ભાગદોડ મચી ગઈ હતી. બંગલામાંથી 3 દારૂની બોટલો અને હુકા સહિતનો સામાન પોલીસે કબજે કર્યો હતો. અલથાણમાં મધરાત્રે એક બંગલામાંથી પોલીસે દારૂ મહેફિલ ને પકડી પાડી હતી. ખટોદરા પોલીસના મહેશ ચૌધરી અને ધર્મેન્દ્રસિંહ દોડિયાને બાતમી મળી હતી કે અલથાણ સેકન્ડ વીઆઈપી રોડ પર બાલાજી બંગલોઝના એક બંગલામાં દારૂની મહેફિલ ચાલે છે. જેના આધારે શુક્રવારે મોડી રાત્રે પોલીસે બંગલામાં રેડ કરતા 10 વેપારીઓ દારૂની મહેફિલ માણતા પકડાયા હતા. પોલીસે બંગલામાંથી 3 દારૂની બોટલો અને એક હુકો સહિતનો સામાન કબજે કર્યો હતો. બંગલામાં ભાડામાં રહેતા આર્કિટેક્ટ ધ્રુપેન્દ્ર રાઠોડે મિત્રો સાથે દારૂની પાર્ટીનું આયોજન કર્યું હતું. મોડી રાત્રે ખટોદરા પોલીસે ફરિયાદ લેવાની તજવીજ શરૂ કરી છે. પકડાયેલા આરોપીઓ આર્કિટેક્ટ, કાપડ વેપારી, ફોટોગ્રાફી સહિતના અલગ અલગ વેપાર ધંધાઓ સાથે સંકળાયેલા છે. રાહુલ મકવાણા. સુરતમાં રિંગરોડની અભિષેક ટેક્સટાઇલ માર્કેટના એક વેપારીને કોલકાતાના 4 વેપારીઓએ રૂપિયા 55.14 લાખનો સાડીનો જથ્થો લઈને રૂપિયા ન ચૂકવતા પોલીસે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો સલાબતપુરા પોલીસે નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં કાપડ માર્કેટના વેપારીઓને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતા વધુ 4 વેપારીઓ સામે ફરિયાદ નોંધાતા વેપારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. વધુમાં જણાવ્યું હતું કે ચારેય આરોપીઓ સુનિલ ચાંદક, અરમેન્દ્રસિંહ, રાહુલસિંહ, મુરલી સાહુનાઓએ ગુનાહિત કાવતરું રચી અમોને તેમજ બીજા વેપારીઓને વિશ્વાસ તેમજ ભરોસો આપી પ્રથમથી જ છેતરપિંડી કરવાના ઈરાદે અમારી સુમંગલ સાડીમાંથી માત ખરીદી કર્યો હોવાનું સામે આવ્યું છે. રૂપિયા 34,97,867 મળી કુલ રૂપિયા 55,14,154 રકમની સાડીનો માલ ખરીદી કરી પેમેન્ટ ન ચૂકવાતા અનેક વેપારીઓમાં આર્થિક પરિસ્થિતિ નબળી પડી છે. આરોપી અરમેન્દ્રસિંહની રૂપિયા 9,44,676 છેતરપિંડી, રાહુલસિંહની રૂપિયા 1,09,700 છેતરપિંડી, મુરલી શાહુની રૂપિયા 9,61,911 છેતરપિંડી મળી કુલ રૂપિયા 20,16,287 સાડીનો માલ ખરીદી છેતરપિંડી કરી છે. હાલ સલાબતપુરા પોલીસે રૂપિયા 55.14 લાખની રકમને સાડીનો માલ લઈ રૂપિયા નહીં ચૂકવનાર કલકત્તાના વેપારીઓ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રાહુલ મકવાણા. સુરત શહેરમાં અઠવાલાયન્સ વિસ્તારમાં આવેલી આદર્શ સોસાયટીમાં આવેલી જલારામ ડેરીમાં મોડી રાત્રે અચાનક આગનો બનાવ સામે આવ્યો હતો. અચાનક આગ ફાટી નીકળી જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. જો કે ઘટનાની જાણ ફાયરના વિભાગને થઈ તાબડતોબ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. લોકોએ રાહતનો શ્વાસ લીધો. આદર્શ સોસાયટીમાં આવેલી જલારામ ડેરીના બંધ શટરમાંથી ધુમાડો નીકળતો હોવાની જાણ થયા બાદ માંદરવાજા અને મજૂરા ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તાત્કાલિક ડેરીનું શટર ખોલી આગ પર કાબૂ મેળવી લીધો હતો. ફાયર વિભાગે જણાવ્યું હતું કે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. 30 થી 35 મિનિટની આગમાં દૂધ બનાવટની તમામ વસ્તુઓ બળીને ખાક થઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં કોઈ જાનહાની નોંધાઈ ન હતી, પરંતુ દૂધ બનાવટની તમામ વસ્તુઓ બળીને ખાક થઈ ગઈ હતી. રાહુલ મકવાણા. સુમુલ ડેરીએ કરેલા દૂધના ભાવ વધારાને લઈને સુરત જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. દૂધનો ભાવ વધારો પાછો ખેંચવા માટે થઈને માંગ ઉઠી છે. વિશેષમાં પશુપાલકોને 86ને બદલે 100 રૂપિયાનો ભાવ વધારો કરવા મુદ્દે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. સુરત અને તાપી જિલ્લામાં સુમુલ ડેરી દ્વારા સમગ્ર દેશ કરતાં વધારે ભાવ વસૂલવામાં આવી રહ્યા છે. ખુલ્લેઆમ ગ્રાહકો પાસેથી લૂંટફાટ કરવામાં આવી રહી છે. કારણ કે ગુજરાત સ્ટેટ મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા અમૂલ ગોલ્ડનો ભાવ 56 રૂપિયા નક્કી કરવામાં આવેલા હોય અને સમગ્ર દેશમાં 56 રૂપિયા અમૂલ ગોળ વેચાતું હોય એ જ દૂધના સુરત અને તાપી જિલ્લાના નાગરિકોને 60 રૂપિયા ચૂકવવા પડે છે. આ ઉપરાંત અમૂલ શક્તિ ગોળમાં પણ 50 રૂપિયાના ભાવે 54 રૂપિયા ચૂકવવા પડે છે. એક દિવસનું ગણીએ તો સુમુલ ડેરી દ્વારા દિવસનું 12 લાખ લીટર દૂધનું વેચાણ કરવામાં આવે તો 3 રૂપિયા પણ પકડીએ તો રોજના 36 લાખ અને વર્ષના 170 કરોડ રૂપિયા વધુ વસૂલવામાં આવી રહ્યા છે. અને દૂધનો ભાવ વધારો પરત ખેંચવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું ચીમકી આપી હતી. જેને અનુસંધાને આજે કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. આ દૂધનો ભાવ 56 રૂપિયા લીટરે જો વેચાતું હોય તો સુરત શહેરમાં, સુરત જિલ્લામાં અને તાપી જિલ્લામાં 60 રૂપિયે આ ગોલ્ડ દૂધ વેચાય છે. તમે જો તો મહારાષ્ટ્રમાં, તમે જો તો ગોવામાં, વારાણસીમાં પણ આ 56 રૂપિયે દૂધ વેચાતું છે. તો અમારે આ બાબતમાં અમે સુરત શહેર અને જિલ્લાના લોકો નાઇટમાં અમે રજૂઆત કરી હતી, પરંતુ આ સુમુલના ચેરમેનશ્રીએ જે રીતે અગાઉના 1 વર્ષ પહેલાં સુમુલમાં 1,000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે એ પ્રકારના આક્ષેપો કરેલા, આ ભ્રષ્ટાચારના પૈસા જો દૂધ ઉત્પાદકોના અને દૂધના બંનેના આજે ગુમાવવાનો વારો આવ્યો છે. આ અનુસંધાનમાં એ ભ્રષ્ટાચારના રૂપિયાને સરભર કરવા માટે આ ભાવ વધારો કર્યો છે એવું સ્પષ્ટ
દેખાય આવે છે. અમારી બધાની લાગણી છે કે કિલો ફેટે જે 86 રૂપિયા તમે આપ્યા છે એની જગ્યાએ પશુપાલકોને કિલો ફેટે 100 રૂપિયા મળવા જોઈએ, અને જે આ ભાવ વધારો છે સુરત શહેરના લોકોના હિતમાં એક સમાન રીતે દૂધનું વેચાણ થાય એ પ્રકારની લાગણી માટે માન્ય કલેક્ટરશ્રીને, માન્ય રજિસ્ટ્રારશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર લખીને રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં લોકોના હિતમાં લાગણીની સંતોષાશે તો કોંગ્રેસ પક્ષ આવનારા. રાહુલ મકવાણા. સુરત શહેરમાં વેક્સિન વધારવાની વાત કરતા આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. પુણા ગામ ખાતેની ઘટના કે જ્યાં લોકો વહેલી સવારથી વેક્સિન લેવા માટે લાઇનમાં ઉભા રહ્યા પરંતુ કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર વેક્સિન સેન્ટર બંધ હોવાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલું વેક્સિન સેન્ટર કે જે બંધ જોવા મળ્યું છે, ઉલ્લેખનીય છે કે આ બાબતે રહીશોને કોઈ પણ પ્રકારની નોટિસ પણ આપવામાં આવી નથી, ત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શું આવી રીતે કોરોના મુક્ત થશે ગુજરાત. સંપૂર્ણ ગુજરાતને કોરોના મુક્ત બનાવવાની વાત માત્ર કહેવાની વાત હોય તેવું લાગી રહ્યું છે. કોરોનાની બીજી લહેર ખૂબ જ ઘાતક સાબિત થઈ છે, તેવામાં સરકાર દ્વારા વેક્સિનેશન ફરજિયાત કરવાની અપીલ સાથે 18થી વધુની વય માટેનું વેક્સિનેશન શરૂ કર્યું હતું, પરંતુ સુરતમાં કંઈક જ જુદા જ દ્રશ્યો જોવા મળ્યા. સુરતના પુણા પાસે આવેલી સુમન સરકારી શાળા નંબર 18માં લોકોએ વહેલી સવારથી વેક્સિન લેવા લાઈનો લાગી હતી, પરંતુ 10 વાગ્યા સુધી કોઈ અધિકારી દેખાયું ન હતું, તેમજ કોઈ પણ નોટિસ બોર્ડ વગર વેક્સિનેશન સેન્ટર બંધ કરી દેવાયું હતું. એક તરફ ડેલ્ટા પ્લસ વેરિયન્ટનો ભય ફેલાઈ રહ્યો છે તો બીજી તરફ વેક્સિન સેન્ટરો બંધ કરી દેવામાં આવ્યા છે, તો ચોક્કસથી સવાલો થાય છે કે શું આ રીતે ગુજરાત કોરોના મુક્ત થશે. સુરતના પુણા ગામ ખાતે લોકો દૂર દૂરથી વેક્સિન માટે લાઇનોમાં ઊભા હતા, જોકે શાળા તરફથી કે આરોગ્ય વિભાગ તરફથી કોઈ દરકાર લેવામાં ન આવતા અકળાયા હતા. એક તરફ ખૂબ જ તડકો હતો, બીજી તરફ લોકોમાં ઘસારો. આ દ્રશ્યો જોતા કોરોના વધુ ફેલાવાનો ભય ઊભો થાય છે. ખરેખર વહેલી તકે વેક્સિન સેન્ટરો ફરી શરૂ નહીં કરવામાં આવે તો કોરોનાના કેસોમાં વધારો થાય તો નવાઈ નહીં. વેક્સિન માટે વનમાળી પુણા ગામ જવાબ તો અહીંયા કોઈ આપતો નથી જવાબ, કે અહીંયા કોઈ છે નહીં, આવે તો ખબર પડે એમ કે 8 વાગ્યા. હજી પણ કોઈ આવ્યું નથી સરકાર વેક્સિન દેવરાવા માટે. પોણા 8 વાગ્યાના લાઈન માં ઉભા છે. કેટલા લોકો અત્યારે 200-250 માણસ ઉભું છે લાઈન માં. શું સમસ્યા નડી રહી છે, લોકો શું કરી રહ્યા છે? હવે કોઈ છે જ નહીં તો કોને પૂછવાનું છે? કોઈ છે જ નહીં, નથી બોર્ડ મારેલો. બોર્ડ મારેલો હોય તો આપને કામ ધંધે તો વયા જાય ને, બંધ હોય તો. જે વેક્સિનેશન સેન્ટર સુરત મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવેલું છે, જગ્યા છે, છેલ્લા 2 દિવસથી આ વેક્સિન સેન્ટર બંધ છે, પરંતુ અહીંયા કોઈ પણ જાતની સરકાર દ્વારા જાહેરાત નથી કરવામાં આવી કે શા માટે બંધ છે અને કેટલો સમય સુધી એ બંધ રહે છે. લોકો પોતાના ધંધા રોજગાર મૂકી અને વેક્સિન માટે સવારથી અહીંયા વહેલી સવારથી લાઇનમાં ઊભા રહે છે. આજ તમે જોઈ શકો છો કે કેટલી લાઇનમાં લોકો, વૃદ્ધો અને યુવાનો ઊભા છે, તડકાના તપી રહ્યા છે. નથી અહીંયા કોઈ પાણીની સુવિધા, નથી કોઈ બેસવા માટેની સુવિધા, અને લોકો વેક્સિન માટે તડપી રહ્યા છે. પણ આ સરકાર એનો અહીંયા લાભ લેતી હોય, એની મશ્કરી કરતી હોય, એ રીતે ફક્ત ને ફક્ત પેપરમાં છે, હોર્ડિંગ્સમાં જ મોટી મોટી જાહેરાતો કરોડો રૂપિયાની આપે છે, પરંતુ જ્યારે લોકોને વેક્સિન આપવાની વાત છે ત્યારે એની પાસે વેક્સિન નથી, અને વેક્સિન સેન્ટર કોઈ પણ જાહેરાત વગર બંધ કરી દેવામાં આવે છે, અને લોકો હેરાન થઈ રહ્યા છે આજે અહીંયા. રાહુલ મકવાણા, GTV ન્યૂઝ, સુરત.